નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પાર્થસર ગ્લોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 13 આપણે શા માટે માંદા પડીએ તેના વિશે ચર્ચા કરતા હતા. જેમાં ગયા વિડિયોમાં આપણે રોગ અને સ્વાસ્થ્ય બંનેમાં શું ફરક રહેલો છે તેના વિશે આપણે ચર્ચા કરી કે ભાઈ સ્વાસ્થ્ય છે તો એમાં તમારી ત્રણ સ્થિતિને જોવામાં આવે: શારીરિક, માનસિક અને સામાજિક. બરાબર. તો હવે આજે જે આપણે શીખવાનું છે તે રોગ વિશે શીખવાનું છે. આપણને ખબર કેમ પડે કે ભાઈ આપણે રોગ થયો છે, બરાબર, અને રોગ છે તો કેવા પ્રકારનો રોગ છે આ દરેક વિશે આપણને ખબર તો સીધું પડે જ નહીં, બરાબર. તો આજે જે આપણો ટોપિક છે તેનું નામ છે રોગ અને તેના કારણ. તો સૌથી પહેલા આપણે રોગની વાત કરીએ. આપણને ક્યારે એવું થાય કે આપણે કોઈ રોગ થયો છે, આપણે બીમાર પડ્યા છે, તો હું તમને કહું કે આપણા શરીરમાં મેં તમને પહેલા કીધું કે રોજિંદી ક્રિયા છે જે આપણા શરીરની અંદરની વાત છે કે ભાઈ કિડની છે તો એના મૂત્ર કાઢવાનું કામ કરે, બરાબર, બ્લડ છે તો તેનું સર્ક્યુલેશન છે, બરાબર. આ દરેક વસ્તુ જે શરીરની અંદરની ક્રિયા થતી હોય એમાં ક્યાંય ખલેલ પહોંચે, એમાં ક્યાંય ખામી ઉદ્ભવે, બરાબર, ત્યારે આપણને અનુભવ થાય કે કોઈ રોગ આપણને થયો છે. અથવા તમને જનરલી આપણે વાત કરીએ કે ભાઈ માથું દુખે, તો માથું દુખવું છે તો એની પાછળ ઘણી બધી બીમારી રહેલી છે. અમુક વાર એવું હોય કે તમને માથું દુખતું હોય તો હોય ટેન્શનના લીધે પણ માથું દુખે, કોઈ ચિંતા હોય તો ચિંતાના લીધે પણ માથું દુખે, બરાબર, ઊંઘ ન આવતી હોય તો પણ માથું દુખે, અથવા કોઈ મોટી બીમારી થઈ હોય તો પણ માથું દુખે, બરાબર. તો આપણે ખાલી એમ કહી કે મને માથું દુખે છે એના આધારે આપણે કોઈ બીમારી છે નક્કી કરી શકીએ નહીં. તો એના માટે થઈને આપણે જે લેબોરેટરી છે એની અંદર આપણા બ્લડ ટેસ્ટ એટલે કે લોહીનો ટેસ્ટ કરાવીને પછી યુરિન ટેસ્ટ કરાવીને અલગ અલગ જે ટેસ્ટ છે તે ટેસ્ટ કરાવીને આપણને જાણ થઈ શકે કે ભાઈ આપણને કયા પ્રકારનો રોગ છે. બાકી કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ મને માથું દુખે છે તો એના આધારે આપણે રોગનું પરીક્ષણ કરી શકીએ નહીં. તો રોગની પૂરેપૂરી આપણે માહિતી જોઈતી હોય તો પૂરેપૂરા આપણે પહેલા લક્ષણો જોવા પડે કે જે તમારા શરીર છે એની અંદર કયા કયા લક્ષણો જોવા મળે છે. કારણ કે કોઈ પણ રોગ થશે એટલે એની અસર તમારા શરીરને પડશે. જે ફેફસા છે કે પછી આપણી કિડની છે, બરાબર, કોઈ પણ રીતે અસર કરશે એટલે આપણું શરીર છે એનો માથાનો દુખાવો થાય. તો માથાનો દુખાવા માટે મેં તમને કીધું ઘણા બધા રીઝન હોઈ શકે. એના માટે યોગ્ય જે છે લેબોરેટરીમાં ચકાસણી કરાવીને આપણે રોગની ખાતરી કરી શકીએ કે ભાઈ આપણે કયા રોગથી પીડાય છીએ, બરાબર છે. હવે રોગ છે તો રોગના મુખ્ય બે પ્રકાર છે. રોગ તો ઘણા બધા પ્રકારના છે પણ રોગના બે પ્રકાર છે. આપણે નામ વિશે નથી કહેતો પણ બે રીતના અલગ અલગ રોગ થાય. એક રોગ આવે તીવ્ર રોગ અને હઠીલા રોગ. બે પ્રકારના રોગના કહેવાય રોગ છે એને આપણે બે વિભાગમાં સિમ્પલ તમને કહું ને કે આપણે વહેંચી શકીએ. એક છે તીવ્ર અને એક હઠીલા. તીવ્ર રોગ અને હઠીલા રોગ. હવે બેમાં ફરક શું છે? છે તો રોગ જ, બરાબર, પણ એનામાં ફરક શું છે તે સમજો. તો આપણે હું તમને પહેલા માહિતી જે આપીશ ને તે તીવ્ર રોગની છે, બરાબર, તેની વાત કરીએ. ચાલો, તીવ્ર રોગ માટેનો સમયગાળો કેવો હોય? ટૂંકો. એટલે કે તમને જ્યારે તીવ્ર રોગ એટલે કે તીવ્ર રોગની અંદર જેનો સમાવેશ થતો એવા રોગ થયા હોય તો એનો સમયગાળો કેવો હોય? ટૂંકો હોય, વધીને 4-5 દિવસ કે અઠવાડિયું, બરાબર. સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું. શરદી ઉધરસ થયું તો એનો સમાવેશ શેમાં કરવામાં આવે? તીવ્ર રોગ. શરદી ઉધરસ છે એ શું છે? તીવ્ર રોગ છે. પછી સાદો આપણને તાવ આવે, બરાબર, તે પણ શું છે? તીવ્ર રોગ. શું કામ? કારણ કે અઠવાડિયાની અંદર શરદી ઉધરસ છે તો તે શું થશે? મટી જશે, બરાબર. એનો સમયગાળો કેવો હોય? ટૂંકો. હવે સમયગાળો ટૂંકો પણ એ આપણા શરીરને એટલું બધું નુકસાન નથી પહોંચાડતું. જોઈએ આપણે વજનમાં ઘટાડો આપણે એવું નહીં કે ચલો ઉધરસ થઈ ગઈ, શરદી થઈ ગઈ, 2 કિલો વજન ઘટી ગયું, એ વજનને કઈ અસર કરશે નહીં. એટલે કે શરીરને છે બીજું કઈ નુકસાન કરશે નહીં.
બરાબર. શરદી ઉધરસ છે તો અમુક અઠવાડિયાની અંદર રહેશે, અઠવાડિયાની અંદર મટી જશે, બરાબર. આપણે રોગ મુક્ત થઈ જશું અને એ આપણા શરીરને અસર કરશે ને વજનમાં ઘટાડો થશે નહીં અને જીવલેણી નથી. એવું નથી કે ભાઈ ચાલો ઉધરસ ને શરદી થઈને લોકો મૃત્યુ પામે, બરાબર. એટલે કે જે સાદા તીવ્ર રોગ છે, બરાબર, તીવ્ર રોગ છે એના દ્વારા મૃત્યુ થતું નથી. થોડા દિવસો માટે થાય, થોડા દિવસો પછી એની યોગ્ય સારવાર લેવામાં આવે તો રોગ છે એનું નિદાન થઈ શકે, કે રોગ આપણને મટી જાય, બરાબર. લાસ્ટમાં આપણે જોયું કે શરીરને વધારે પ્રમાણમાં હાનિ પહોંચતી નથી અને શરીરને બહુ મોટું નુકસાન કરતું નથી. તો તીવ્ર રોગ કયા? શરદી, ઉધરસ, તાવ. એટલે સિમ્પલ ટૂંકમાં આપણે સમજીને તીવ્ર રોગ એટલે જે થોડાક દિવસમાં મટી જાય, અઠવાડિયાના સમયગાળાની અંદર શું થઈ જતું હોય, તે રોગ છે એનું નિવારણ થઈ જતું હોય, લાંબો સમય સુધી રોગ રહે નહીં. અને એ રોગ થયા હોય તો આપણો કાંઈ વજનમાં ઘટાડો થાય નહીં, શરીરને કાંઈ પણ નુકસાન થાય નહીં. થોડોક ટાઈમ રહે પછી યોગ્ય દવા લે એટલે આપણે શું થઈ જાય, એ રોગમાંથી મુક્ત થઈ જાય. એ રોગની અંદર કોનો સમાવેશ થાય તો કે શરદી, ઉધરસ, તાવ જે આપણે રેગ્યુલર લાઈફમાં છે આપણે થતા રહેતા હોય છે અને મટી જાય છે. તો આવા રોગ છે એને કેવા કહેવાય? તીવ્ર રોગ, બરાબર. હવે જે બીજા પ્રકારના રોગ છે એનું નામ છે હઠીલા રોગ. કેવા રોગ? હઠીલા રોગ. નામ ઉપરથી લાગે ને હઠીલા રોગ, બરાબર. તો આ રોગ છે એનાથી થોડાક ઊંડા છે. રોગ માટેનો સમયગાળો કેવો હોય? લાંબો અથવા જીવનભર. ઘણા બધા રોગ અને બીમારી એવી છે કે ભાઈ એકવાર થઈ જાય તો એને મટવા માટે ખૂબ વધારે સમય લાગે, લાંબો સમય લાગે, 1 વર્ષે લાગે, 2 વર્ષે લાગે. અને અમુક રોગ એવા છે કે જીવનભર રહે છે, જ્યાં સુધી જીવે વ્યક્તિ ત્યાં સુધી એ રોગ છે તેને રહે, એનું કોઈ નિદાન થઈ શકે નહીં, એનું કોઈ નિવારણ થઈ શકે નહીં. આવા રોગો એને હઠીલા રોગ કહેવાય. એ થોડાક સમય માટે નથી રહેતા, એનો સમયગાળો કેવો હોય? લાંબો હોય, વર્ષે ચાલે, 2 વર્ષે ચાલે, આખી જિંદગી ચાલે, બરાબર. બીજી એની લક્ષણિકતા જોઈએ આપણે, તેમાં દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. જો કોઈને હઠીલા રોગ થયા હોય તો એમાં જે તે દર્દી છે એનું મૃત્યુ પણ શક્ય છે. જેમ કે કેન્સર નામનો રોગ છે, બરાબર. તો એના વડે ઘણા બધા વ્યક્તિઓનું મૃત્યુ થઈ જાય છે, બરાબર. પછી એડ્સ રોગ પણ એવો જ છે કે એની દવા નથી આપણી પાસે, બરાબર. તો શું થાય કે એડ્સ વાળી વ્યક્તિ છે એ લોકોને નાની બીમારી થાય અને ધીરે ધીરે છે એનું શરીર છે એ રોગ પ્રતિકારક શક્તિ ગુમાવે અને અંતે શું થઈ જાય? મૃત્યુ. તો એડ્સ નો સમાવેશ પણ આપણે છે હઠીલા રોગમાં કરી શકીએ. એડ્સ છે, કેન્સર છે, પછી ક્ષય એટલે કે ટીબી પણ છે, લાંબા ગાળા સુધી ચાલે છે, ઘણી વખત એમાં પણ મૃત્યુ થઈ જાય છે, બરાબર. શરીરને મોટા પ્રમાણમાં હાનિ પહોંચાડે છે. આપણને ખબર છે કે ભાઈ હઠીલા રોગ થાય, લાંબો સમય સુધી રહે, લાંબો સમય સુધી આપણે રોગી રહીએ, બીમારી લઈએ તો આપણું શરીર કેવું થઈ જાય? નબળું પડી જાય, આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટી જાય અને આપણા શરીરને નુકસાન થાય. જેમ કે ટીબી છે, ક્ષય, તો તે આપણા ફેફસાને બહુ મોટું નુકસાન કરે. પછી કોઈ લીવરની બીમારી છે તો આપણી કિડનીને ખરાબ કરી નાખે, બરાબર. કેન્સર છે તો એ પણ આપણા શરીરને કદાચ એમાંથી સારવાર મળી જાય તો પણ એ આપણા શરીરના ઘણા બધા અંગ છે એને ખૂબ મોટું નુકસાન કરે છે અને આપણા શરીર માટે પણ કેવું છે? એ હાનિકારક છે. આવા રોગો દરમિયાન વજનમાં પણ ઘટાડો થાય છે, જે તીવ્ર રોગમાં થતો નહોતો, બરાબર. આ રોગની અંદર તમને ખબર છે કે હઠીલા રોગ કયા કયા આવે? તો કે કેન્સર છે, પછી આપણે વાત કરીએ કે ભાઈ ક્ષય છે, પછી ડાયાબિટીસ રોગ એવો છે, ક્ષય છે, ડાયાબિટીસ છે. ડાયાબિટીસ શું છે તો લોકોને ખબર છે કે ડાયાબિટીસ છે તે એને આપણે વાત કરીએ મધુપ્રમેહ રોગ કહેવાય. એટલે કે જ્યારે શરીરની અંદર જે આપણું શુગર લેવલ આવે ને, બરાબર, ગળ્યો પદાર્થ કહીએ આપણે, એનું પ્રમાણ શું થઈ જાય? વધી જાય, બરાબર છે. ઇન્સ્યુલિન જે આપણા શરીરમાં અંતઃસ્ત્રાવ મુક્ત કરે એ મુક્ત ન થાય, એના લીધે શું થાય કે ધીરે ધીરે ખાંડનું એટલે કે ગળ્યા પદાર્થનું પ્રમાણ વધતું જાય અને એના લીધે ડાયાબિટીસનો રોગ. ડાયાબિટીસ છે તો એની પણ કોઈ એવી પ્રોપર દવા નથી, આપણે માત્ર તેને કંટ્રોલમાં લઈ શકીએ, બરાબર. તો તે પણ એક જીવલેણ રોગ કહી શકીએ આપણે, કારણ કે એમાં કોઈ પણ વ્યક્તિને ઈજા થાય તો એને રૂઝ આવતા બહુ લાંબો સમય લાગે, બરાબર. પછી હાથી પગો છે, બધા ઘણા બધા એવા રોગ છે કે જે ખૂબ જીવલેણ રોગ છે
અને તે લાંબા ગાળે બને છે, બરાબર. તો આ બે આપણે રોગના પ્રકાર છે. પહેલો હતો તીવ્ર રોગ અને બીજો હતો હઠીલા રોગ. તમને બંને તફાવત પણ પૂછી શકે છે અને કોઈ પણ એક રોગ વિશે માહિતી પણ આપવાનું કહી શકે છે. તો ફરી એક વખત કહી દઉં કે તીવ્ર રોગ છે તો કે ટૂંકા સમયગાળા માટે થાય છે, વધીને એક અઠવાડિયું ચાલે, બરાબર. તે શરીરને કોઈ હાનિ પહોંચાડતા નથી, બરાબર. તેમજ વજનમાં કઈ ઘટાડો થતો નથી અને યોગ્ય રીતે દ્વારા થોડા સમયમાં આપણે એનું નિવારણ પણ કરી શકીએ. શરદી ઉધરસ તાવ છે તેની અંદર સમાવેશ થાય છે. ત્યાર પછી હઠીલા રોગ. આવા રોગ છે લાંબા સમયગાળા સુધી હોય અથવા આખા જીવનભર રહે છે, બરાબર. એના લીધે વ્યક્તિનું મૃત્યુ પણ થઈ જાય છે અને લાંબા સમય માટે રહે તો શરીરને નુકસાન પણ કરે છે. એમાં વજનનો પણ ઘટાડો થાય છે, બરાબર. આવા રોગ છે તેની અંદર ક્ષય આવશે, ડાયાબિટીસ આવશે, બરાબર. કેન્સર છે, એડ્સ છે, આપણે ઘણા બધા રોગ વિશે માહિતી મેળવી. એની સિવાયના તમને જે ખબર હોય, બરાબર, તમને ખબર હોય કે ચલો આવા રોગ છે કે જે થોડોક ટાઈમ રહે અને મટી જતા હોય, એવા તીવ્ર રોગ છે તમારી અંદર તમારે શોધવાના રહેશે કે ચલો તીવ્ર રોગ છે જે ઝાડા ઉલટી બધા તીવ્ર રોગમાં જ આવે, તો એ પણ તમારે ગોતવાના રહેશે. એનું લિસ્ટ બનાવજો. ત્યાર પછી હઠીલા રોગ, જે મેં નામ આપ્યા, કેન્સર છે, એડ્સ છે, ડાયાબિટીસ છે, ક્ષય છે, એની સિવાયના પણ ઘણા બધા હઠીલા રોગ છે. તેના વિશેની માહિતી પણ તમારે એકઠી કરવી, દરેક રોગ વિશે થોડી થોડી માહિતી મેળવવાની રહેશે. વધુ જે છે તે આપણે આવનારા વિડીયોમાં જોશું. થેન્ક યુ.